નમસ્તે મિત્રો, અલ્પા જયસ્વાલ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધાણા વડી બનાવતા શીખીશું। ધાણા વડી બનાવવા માટે સ્વાદ અનુસાર મીઠું, 1 વાટકી બેસન, 1 ચમચી ગરમ મસાલો, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ, ધાણા, પાણી, હિંગ, અજમો અને હળદર લઈશું। તપેલીમાં બેસનને પલાળી લઈશું, તેને બરાબર હલાવી લઈશું। એક વાટકી બેસન અને 1 વાટકી પાણી લઈશું, તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ગરમ મસાલો નાખીશું। કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું, તેલ ગરમ થાય પછી અજમો નાખીશું। આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું અને તેને હલાવી લઈશું। પેસ્ટને થોડી વાર ચડવા દઈશું। હવે તેમાં પલાળેલું બેસન નાખીશું અને તેને બરાબર હલાવતા રહીશું। બેસનને થોડી વારે હલાવતા રહેવાનું। બેસન જ્યાં સુધી જાડું ન થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું। બેસન જ્યાં સુધી જાડું ન થાય ત્યાં સુધી તેને થોડી વારે હલાવતા રહીશું। મિનિમમ 10 મિનિટ સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને હલાવતા રહીશું। તેમાં ધાણા નાખીશું, અને તેને હલાવી લઈશું। બેસન જ્યાં સુધી કઢાઈમાંથી છૂટું ન પડે ત્યાં સુધી થોડી વારે હલાવતા રહીશું। તમે જોઈ શકો છો કે બેસન હવે કઢાઈમાંથી છૂટું પડવા લાગ્યું છે। હવે તેને પ્લેટમાં કાઢી લઈશું। પ્લેટમાં કાઢ્યા પછી તેને 10 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું। ઠંડી થઈ જાય પછી તેને કટ કરી લઈશું। કટ થઈ જાય પછી તેને વઘારી લઈશું। કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું, રાઈ નાખીશું, અને તલ નાખીશું, અને તેને વઘારી લઈશું। તેને હલાવી લઈશું। ધાણા વડીને વઘારવી ન